हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। विलास प्रभु। स्वागत। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। श्री श्री राधा गोविंद। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। श्री राधा गोविंद मंदिर मंगलुरु तरफથી તમારા બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રીમદ ભાગવતમની આપણી ચર્ચામાં। नमः ओम विष्णुपादाय कृष्णाय भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सारस्वती देवी गौरवाणी निर्विशेष शून्यवादी पाश्चात्य जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद गदाधर श्रीवासादि गौरभक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी जय गोपी जन वल्लभ गिरिवरधारी जय गोपी जन वल्लभ गिरिवरधारी। यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीर वनचारी यमुना तीर वनचारी जयो राधा माधव कुंज विहारी जयो राधा माधव कुंज विहारी। यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीर वनचारी यमुना तीर वनचारी जय राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी। यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीर वनचारी यमुना तीर वनचारी जय राधा माधव कुंज विहारी राधा माधव कुंज विहारी। ओम नमो भगवते वासुदेवाय। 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 ओम नमो नमः भगवते वासुदेवाय। वासुदेवाय।
नारायणं नमस्कृत्यं नारायणं नमस्कृत्यं तं चैव नरोत्तमं नरं चैव नरोत्तमम् सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ीरये ततो जयमुदीरये भद्रेषु यस्य पार्वतीषु भद्रेषु भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी ભક્તિ નૈષ્ઠિકી નિત્ય ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ એક ખાલી અઠવાડિયા માટે રાઈટ તો આપણે ભાગવતમ એનાથી આપણા જીવનની અમંગળતા આપણે દૂર કરી શકીએ. બહુ સુંદર શ્લોક છે આજનો. પ્રભુપાદને એકવાર પૂછ્યું કે ભાગવતમનો સૌથી ઇમ્પોર્ટન્ટ શ્લોક શું છે. ઇનફેક્ટ એ વખતે આની જ ચર્ચા ચાલતી હતી. પ્રભુપાદ કહે છે 1.2.9 રાઈટ. સો અત્યંત ધર્મસ્ય હિ અપવર્ગસ્ય આર્થોઅર્થાયોપકલ્પતે ઉપકલ્પતે નાથસ્ય ધર્મૈકાંતસ્ય કામો લાભાય હિ સુતઃ ધર્મસ્ય હિ અપવર્ગસ્ય ધર્મસ્ય હિ આપવર્ગસ્ય આર્થો અર્થાયોપકલ્પતે નાથસ્ય ધર્મૈકાંતસ્ય કામો લાભાય હિ સ્મૃતઃ ધર્મસ્ય હિ આપવર્ગસ્ય આર્થો અર્થાયોપકલ્પતે નાથસ્ય ધર્મૈકાંતસ્ય કામો લાભાય સ્મૃતિ. પ્રભુજી ધર્મસ્ય અપવર્ગસ્ય નાર્થો અર્થાયોપકલ્પતે નાર્થસ્ય ધર્મકાંતસ્ય કામો લાભાય હિ સ્મૃતઃ જોવાનું કોઈ પણ મિસ ના થઈ જવું જોઈએ રાઈટ. સો હા ધર્મસ્ય હિ આપવર્ગસ્ય નાર્થો અર્થાયો ઉલ્પકલ્પતે નાર્થસ્ય ધર્મેકાંતસ્ય કામો લાભાય હિ સ્મૃતઃ
धर्मस्य हि य अपवर्गस्य इ अपवर्गस्य नाथो अर्थायोपकल्पते नार्थो अर्थाय अर्थाय उपकल्पते नार्थस्य धर्मकान्तस्य कामो लाभाय हि स्मृतः लाभाहि स्मृति ડિસિપ્લિન જુઓ આમાં એક જ મિનિટ આયુષ જસ્ટ અ મોમેન્ટ. જો જે બોલતા હોય ને એના પછી તરત તમે બોલવાનું, કારણ કે ઘણા અવાજ એવી રીતે આવે છે કે બધાનું પૂરું થઈ જાય પછી એમનું શરૂ થાય. ન થવું જોઈએ, રાઈટ? ધેર શુડ બી પ્રોપર સિક્વન્સ. ભલે ઇન્ટરનેટનો પ્રોબ્લેમ છે પણ બધાનો પ્રોબ્લેમ નથી, એટલે આપણે આપણી જગ્યાએથી કંઈક જોવું જોઈએ. ધેટ ઇઝ નંબર 1, રાઈટ? અને બરાબર વાંચીને આપણે એને ન્યાય આપવાનો દિલથી પ્રયત્ન કરવાનો, હે ને? યસ આયુષજી. ધર્મસ્ય અપવર્ગસ્ય નાર્થોર્થાયોપકલ્પતે નાર્થસ્ય ધર્મેકાંતસ્ય લાભાય હિ સ્મૃતઃ ધર્મસ્ય હ્ય આપવર્ગસ્ય અર્થોર્થાયોપકલ્પતય નાર્થસ્ય ધર્મેકાંતસ્ય કામો લાભાય હિ સ્મૃતઃ માતાજી. ધર્મસ્ય હિ આપવર્ગસ્ય નાર્થો અર્થાયોપકલ્પતે નાર્થસ્ય ધર્મેકાંતસ્ય કામો લાભાય હિ સ્મૃતઃ ધર્મસ્ય યાપવર્ગસ્ય નાર્થોર્થાયોપકલ્પતે ધર્મૈકાંતસ્ય कामो लाभाय हि स्मृतः धर्मस्य अपवर्गस्य नार्थोर्थायोपकल्पते नार्थस्य धर्मैकान्तस्य लाभाय हि स्मृतः धर्मस्य अपवर्गस्य नार्थो अर्थायोपकल्पते नार्थस्य धर्मेकान्तस्य कामो लाभाय हि स्मृतः हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण.
હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. આજે 9મો શ્લોક છે અને આપણે ગઈકાલે 8મા શ્લોકની ચર્ચામાં બહુ જ સરસ રીતે આપણે જોયું હતું કે જે કોઈ પણ પ્રવૃત્તિઓમાં આપણે રોકાયેલા હોઈએ એ પ્રવૃત્તિઓ જો આપણને ભગવાનની કથા પ્રત્યે પ્રેમ ઉત્પન્ન ના કરે તો એ કેવું છે, એ માત્ર શ્રમ માત્ર છે, માત્ર પરિશ્રમ છે, એ પણ કેવો વ્યર્થનો પરિશ્રમ છે. એટલે આપણને આજે 9મા શ્લોકમાં બહુ સરસ રીતે જાણવા મળશે કે પરિશ્રમ શું છે અને પ્રભુપાદ એની બહુ સુંદર આપણને વ્યાખ્યા આપશે. આપણે અનુવાદ વાંચીએ. હું બોલું છું, તમે રિપીટ કરજો. ધર્મસ્ય વ્યાવસાયિક પ્રવૃત્તિઓ હિ નિશ્ચિતપણે આપવર્ગસ્ય અંતિમ મુક્તિ અંતિમ મુક્તિ નહીં અર્થ અંત અર્થાય ભૌતિક લાભ માટે ઉપકલ્પતે ને માટે નિર્માયેલી છે. નહીં અર્થસ્ય ભૌતિક લાભનું ધર્મ એક અનંતસ્ય જે અંતિમ ધંધાકીય સેવામાં રોકાયેલા છે તેના માટે કામ ભોગવિલાસ લાભાય ની પ્રાપ્તિ માટે બરાબર મહર્ષિઓએ વર્ણવેલું છે. અનુવાદ by His Divine Grace, શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. સર્વ પ્રવૃત્તિઓ નિશ્ચિત મુક્તિ માટે નિર્માયેલી છે. ક્યારે પ્લીઝ મ્યુટ રાખજો. તે ભૌતિક લાભ માટે કરવી જોઈએ નહીં. તે ઉપરાંત ઋષિઓના મતે જે માણસ અંતિમ વ્યાવસાયિક સેવામાં રોકાયેલો છે તેણે ભોગ વિલાસ વધારવા માટે ભૌતિક લાભનો ઉપયોગ કદાપી કરવો જોઈએ નહીં. બહુ જ એકદમ ગાઈડિંગ પ્રિન્સિપલ આપ્યો છે અહીંયા આગળ. બિલકુલ આપણે જેને કહેવાય કે આમ તેમ થવાની જરૂર જ નથી. પ્રભુપાદ જે છે એકદમ પિન પોઈન્ટ વાત કરે છે કે આપણે આ જે છે એનો ઉપયોગ માત્ર ને માત્ર આધ્યાત્મિક લાભ માટે કરવો જોઈએ. યસ, ભાવાર્થ કોણ વાંચશે આજે? આઈ એમ નોટ એબલ ટુ શેર સમહાઉ. મીનવાઇલ જેની પાસે બુક હોય, અમરીશ પ્રભુ, કેન યુ રીડ? યસ પ્રભુ. પણ બે જણા હેન્ડરાઇઝ છે પાછા. પૂનમ મંડલ માતાજીનો પણ હેન્ડરાઇઝ છે. એઝ યુ વિશ. તમને જે યોગ્ય લાગે તમે વાંચો કે આપી દો. યુ કેન. ના, વાંધો નહીં, તો હું વાંચી લઉં છું. હા. ભાવાર્થ શ્રીલા પ્રભુપાદન ની કૃપાથી આપણે પહેલા જ ચર્ચા કરી ગયા છીએ કે ભગવાનની શુદ્ધ ભક્તિમય સેવાને પૂર્ણ જ્ઞાન તથા ભૌતિક હયાતી પ્રત્યેની અનાસક્તિ આપોઆપ અનુસરે છે. પણ કેટલાક એવા લોકો પણ છે જેઓ માને છે કે ધાર્મિક પ્રવૃત્તિઓ સહિતના સર્વ પ્રકારના જુદા જુદા વ્યવસાયિક રોકાણો ભૌતિક લાભ મેળવવા માટે છે. દુનિયાના કોઈ પણ ભાગમાં કોઈ પણ સાધારણ માણસનું સામાન્ય વલણ કે ધાર્મિક કે કોઈ અન્ય પ્રવૃત્તિના બદલામાં કોઈ ભૌતિક લાભ મેળવવાનું હોય છે. વૈદિક સાહિત્યમાં શુદ્ધ સર્વે પ્રકારની ધાર્મિક વિધિઓ માટે ભૌતિક લાભનું પ્રલોભન આપવામાં આવે છે અને મોટા ભાગના લોકો આવી લાલચો અથવા ધાર્મિકતાના વરદાનોથી આકર્ષાય છે. આવા કહેવાતા ધાર્મિક માણસો ભૌતિક લાભથી શા માટે લલચાય છે? કારણ કે ભૌતિક લાભ માણસને ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા સમર્થ બનાવે છે, જેનાથી ઇન્દ્રિય ભોગો ભોગવી શકાય છે. ધાર્મિક પ્રવૃત્તિઓના આ ચક્ર મુજબ ધાર્મિકતા ભૌતિક લાભમાં અને ભૌતિક લાભો અંતે ઇન્દ્રિય તૃપ્તિમાં પરિણમે છે. સર્વ પ્રકારના પૂર્ણપણે પ્રવૃત્તિશીલ માણસો માટે ઇન્દ્રિય સુખ મેળવવું એ સામાન્ય રસ્તો છે, પરંતુ શ્રીમદ ભાગવતમના ચુકાદા પ્રમાણે શ્રી શ્રુત ગોસ્વામીના કથનમાં પ્રસ્તુત શ્લોકથી એ બાબતનો છેદ ઉડી જાય છે.
મનુષ્ય પોતાની જાતને માત્ર ભૌતિક લાભ માટેની પ્રવૃત્તિમાં લગાડવી જોઈએ નહીં, તેમજ ભૌતિક લાભોના ઉપયોગ ઇન્દ્રિય ભોગો માટે કરવો જોઈએ નહીં. ભૌતિક લાભોનો સદુપયોગ કેવી રીતે કરવો જોઈએ એ નીચે વર્ણવવામાં આવ્યું છે. શ્રીલા પ્રભુપાદ જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને ઇતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશધારિણે. અત્યંત જેને કહેવાય કે ક્લિયર, અત્યંત ક્લિયર મેસેજ છે અહીંયા આગળ. પ્રભુપાદ આગળના શ્લોકનો રેફરન્સ આપે છે કે જ્ઞાન અને અનાસક્તિ અથવા તો વૈરાગ્ય એ શુદ્ધ ભક્તિમય સેવામાં જઈએ તો ઓટોમેટિક આવે. જે જ્ઞાન માર્ગમાં કે અષ્ટાંગ યોગ માર્ગમાં કે કર્મયોગમાં એ કરવા માટે જે મહેનત કરવી પડે એ વસ્તુ ભક્તિ યોગમાં અનાયાસે થઈ જાય છે, આપોઆપ અનુસરે છે. કેટલું સરળ છે, રાઈટ? આમ કંઈક છોડવું હોય તો બહુ અઘરું પડે, પણ ભક્તિ યોગ કરતા જેમ જેમ આગળ જઈએ એમ બહુ સરળ પડે. એક જગ્યાએ બેસવાનું અઘરું પડતું હોય, સાંભળવાનું અઘરું પડતું હોય, પણ બધું જ સરળ થતું જાય. સુસુખમ કરતું અવ્યયમ. ભગવાન આપણને 9મા અધ્યાયમાં બહુ સરસ રીતે કહે છે કે આજે ભક્તિ યોગનો માર્ગ છે, સુસુખમ છે, સરળ છે. પણ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા કહે છે કે આપણે કોઈ પણ કામ એવું કરતા નથી, ઇવન એક વિચાર પણ આપણા મનમાં એવો ના લાવીએ કે જેનાથી કંઈ ફાયદો ના થતો હોય, રાઈટ? બહુ જ કેલ્ક્યુલેટેડ. એકચ્યુઅલી ભૌતિક જગતમાં તો એને ક્વોલિટી ગણવામાં આવે, હે? એવું કે નહીં કે ગુજરાતી કે મારવાડી તમે લોકો કે એકદમ બરાબર કેલ્ક્યુલેટેડ તમે ડિસિઝન લો અને એકદમ પરફેક્ટ એનું આઉટપુટ મળે. એને સો એને એક સારો ગુણ ગણવામાં આવે છે. પણ અહીંયા આગળ પ્રભુપાદ કહે છે કે ધાર્મિક પ્રવૃત્તિઓ જે છે અને આપણું જે આધ્યાત્મિક એન્ડ્યોવર, સ્પિરિચ્યુઅલ એન્ડ્યોવર, આધ્યાત્મિક પ્રયાસો જે છે એ ભૌતિક લાભ મેળવવા માટે ન કરવા જોઈએ. એકચ્યુઅલી બહુ સરસ આમાં એક્સપ્લેનેશનમાં પણ આપે છે પ્રભુપાદ અને એમના શિષ્યો કે જ્યારે તમે કૃષ્ણ તરફ આગળ વધો ને તો ચોક્કસ જ તમારા માર્ગમાં ઘણું બધું આશીર્વાદો આવતા હોય. ધન લાભ, શક્તિ લાભ, યશ લાભ, કીર્તિ લાભ, બધું બહુ આવે જ. એ સ્વાભાવિક છે, રાઈટ? કારણ કે ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે વેદેશુ યજ્ઞેશુ તપસ્સુ ચૈવ. વેદોના અધ્યયનથી, જ્ઞાન મેળવવાથી, તપ કરવાથી, દાન કરવાથી જે કોઈ પણ પુણ્યો થાય છે એ બધા જ પુણ્યો તો ભક્તિથી આપમેળે મળી જાય છે, રાઈટ? એટલે એના અલગથી કશું જ કર્યા વગર એ તો આપણને એ પુણ્ય ફળ છે એ તો આપણા માટે જેને કહેવાય કે ક્ષુદ્ર છે, એકમ. જે રીતે બિલ્વમંગલ ઠાકુર કહે છે કે મારા પગની ઠોકરે છે ભોગ, ભુક્તિ અને મુક્તિ, રાઈટ? એવી રીતે એટલે એ બધું બહુ જ સામાન્ય છે આપણા માટે. અને આવે ત્યારે અગેન માયાનો ફંદો છે એમ આપણે ન જાણીએ તો આપણે એમાં ફસાઈ જવાના ફૂલ ચાન્સ છે. જેમ જેમ તમે કૃષ્ણ ભક્તિમાં આગળ વધો એમ એમ તમને ઘણા બધા જેને કહેવાય કે લાભ મળતા હોય. કારણ કે એ બધા પુણ્યોનો સરવાળો છે, રાઈટ? ઓટોમેટિકલી કંઈકનું કંઈક તમારા જીવનમાં સારું થતું હોય. પણ ભક્ત જે હોય છે, અહીંયા પ્રભુપાદ કહે છે કે જે કંઈ પણ લાભ આવે છે, ધન આવે છે, એ જે છે એ પોતાના સુખ માટે ઉપયોગ નથી કરતો. એકચ્યુઅલી ઇટ ઇઝ અ સાઇન ઓફ પ્રોગ્રેસ ઇન સ્પિરિચ્યુઅલ લાઈફ that we have some જ્ઞાન એન્ડ વૈરાગ્ય. જેમ જો માણસ નહીં તો ઘણા વર્ષથી કરતો હોય પણ એનામાં જ્ઞાન કે વૈરાગ્ય ના હોય તો અધૂરો ગણાય, રાઈટ? એવું નથી કે પૈસા નથી લેવાના, રાઈટ? કે પૈસા ભક્ત હોય ગાંડો ના હોય કે પૈસા આવે કે કંઈ મોટો ફાયદો થાય તો એને જઈને ગટરમાં નાખી દે, રાઈટ? નો, હી વિલ ટેક ઇટ, રાઈટ? હી વિલ ડેફિનેટલી ટેક ઇટ. દાખલા તરીકે આપણે કોઈ સારા જે કહેવાય કે દિવસો આવતા હોય કે એવું હોય તો આપણે ટેમ્પલમાંથી, ઇસ્કોન રાધા ગોવિંદા મંદિર ટેમ્પલમાંથી મેસેજ આવતા હોય. તમને જે કોઈ પણ ક્લાસ લેતો હોય એ વ્યક્તિ પણ તમને પ્રેરણા આપે, પ્રોત્સાહન આપે કે આપણે ધનનું દાન કરવું જોઈએ. પણ એ શેના માટે? એ લેવાનું, પણ નોટ ફોર પર્સનલ યુઝ, રાઈટ? નોટ અ સિંગલ રૂપી શુડ બી યુઝ ફોર પર્સનલ યુઝ. ઇટ શુડ બી યુઝ ફોર ધ સર્વિસ ઓફ કૃષ્ણ. જે હાઈ સ્ટાન્ડર્ડ પ્રભુપાદે
ડીટી વર્શિપમાં રાખ્યું છે કે મંદિરમાં જે ભગવાન જે છે હી ઇઝ ધ બોસ, અલ્ટિમેટ ઓથોરિટી, કિંગ જેને કહો કે સમ્રાટ જે છે, એના માટે બધું વાપરવાનું, રાઈટ. જે કંઈ પણ પૈસા આવે મંદિરમાં એના જે અધ્યક્ષ હોય કે એના જે પાલન કરતા હોય એ બધાનું તમે જુઓ જીવન, તો એની પાસે 2 જોડી કપડા હોય, વર્ષ 2 વર્ષ 3 વર્ષ સુધી એને એ 2 જોડી ભગવા હોય એનાથી ચાલતું હોય. શું એના માટે યુઝ કરે છે, રાઈટ. એને એમ થાય કે રોજ હું નવું સ્વેટર પહેરી દઉં, કે હું રોજ નવા જેને કહેવાય કે કપડાં બદલી નાખું, જાત જાતના કપડાં પહેરું. એ જ કપડાં છે એને, એ જ સાદગીથી, જે સાદગીથી એને જયારે બ્રહ્મચર્ય જોઈન કર્યું ત્યારે જે રીતે જીવતો હતો એ જ રીતે જમીન પર સુઈ જાય છે, રાઈટ. એ જ ખાવામાં, એ જ સામાન્ય જે ખાતા એ જ ખાય છે, રાઈટ. વોટ ઇઝ યુઝિંગ ફોર હિમસેલ્ફ એ જોવાનું છે, રાઈટ. ઘણા લોકોને એવું લાગે કે આ ઇસ્કોન માંથી કેમ ડોનેશન માટે અપીલ કરવામાં આવે છે. આપણો લાભ છે એકચ્યુઅલી, તો આપણને એક તક આપવામાં આવે છે. યસ, ધીસ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી. નોટ અ સિંગલ મની ગોઝ ટુ ઇન્ડિવિડ્યુઅલ્સ પોકેટ, રાઈટ. That management is very neat and clean. We are 200% sure, right? Nothing will go for wrong purpose. Everything will go for the purpose of Krishna. કૃષ્ણ ભાવનામૃતને ફેલાવવા માટે ઉપયોગ કરવામાં આવશે. એટલે ભક્ત ના નથી પાડતો. ધન આવે તો ભક્ત ક્યારેય ના પાડે, નહીં તો ગલત માણસ પાસે જતું રહે. નામાનિષ્ઠ પ્રભુ એક સરસ દાખલો આપે કે રસ્તા ઉપર સમજો કે 2000ની નોટ પડી છે, અત્યારે મેક્સિમમ 2000ની જ છે, રાઈટ. તો એ 3 પ્રકારના લોકો હોય તો એ કેવી રીતે એને ડીલ કરે? એક વ્યક્તિ આવે છે તો એ 2000ની નોટ જોવે છે કે આ મારી નથી, એટલે ત્યાંથી નીકળી જાય છે, એને ટચ બી નથી કરતો. એટલે એ વ્યક્તિ તો કેવો કહેવાય તમને આગળ કહીશું, બરાબર. બીજો વ્યક્તિ આવે છે, એ 2000 રૂપિયાની નોટ જોવે છે, આમ જોવે છે, તેમ જોવે છે, આગળ જોવે છે, પાછળ જોવે છે, કોઈને ખબર નથી પડી ને લઈને ખિસ્સામાં મૂકી દે છે, રાઈટ. સો આ બીજી પ્રકારનો વ્યક્તિ. ત્રીજી પ્રકારનો વ્યક્તિ જે છે એ જયારે આવે છે ત્યારે એ જોવે છે કે આ 2000ની નોટ છે, એ ઉઠાવે છે, એ આજુબાજુમાં પૂછા કરે છે કે ભાઈ કોઈના પૈસા પડી ગયા છે, કોઈના પૈસા પડી ગયા છે. એ 4-5 જણાને પૂછે, કંઈ પણ કરીને એ સાચી વ્યક્તિ જેના પૈસા પડી ગયા હોય અથવા તો જેના એ પૈસા છે એને પહોંચાડી દે છે. બસ આ જ ડિફરન્સ છે, રાઈટ. જ્ઞાની માણસ છે અથવા તો જે એમ માને કે મારે જીવનમાં કશું જ નથી જોઈતું નથી, મારે આ રીતે જ જીવવું છે, તો એ માણસ જે કંઈ પણ આવે છે એનો ત્યાગ કરી દે છે, રાઈટ. તો એ એપ્રોપ્રિએટ ના કહેવાય. કે આજે દરેક વસ્તુ ભગવાન કહે છે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ, રાઈટ. બધું જ ભગવાનનું છે. બીજો વ્યક્તિ આવે છે પોતાના માટે લઈ લે છે, એ કર્મી છે કે એને ધન જોઈએ છે, અને શેના માટે? તો ઇન્દ્રિય તૃપ્તિ માટે. એ ધનનો ઉપયોગ શેના માટે કરવાનો? તો કે મોજ મજા માટે કરવાનો. અને જેટલું ધન વધારે મળે એટલી મોજ મજા વધારે થાય. કોઈ ના પાડે. ગાંધીજી આવે તો કોણ ના પાડે? આવો આવા દો, હજી વધારે આવવા દો, રાઈટ. સો એ પોતાના માટે લઈ લે છે, તો એ યોગ્ય નથી. દેટ ઇઝ નોટ ઓલ રાઈટ. પણ ભક્ત જે હોય છે ને, ભક્ત બહુ પાક્કો છે. એને ખબર છે લક્ષ્મી કોની છે? લક્ષ્મીપતિની. માધવની લક્ષ્મી છે અને માધવને જ પહોંચવી જોઈએ. એના માટે તન તોડ પ્રયત્ન કરે છે, બરાબર. લક્ષ્મી જ્યાંથી પણ છે માધવની છે, માધવની સેવામાં લાગવી જોઈએ. ગમે તેવું મોટું મંદિર બને પણ તમે જુઓ કે એની બાજુમાં જે રહેતા હોય એકદમ સાદાઈથી એ જ જીવન એમનું તમે જુઓ, ગૌશાળામાંથી દૂધ આવતું હોય અને સાદું જીવન, ઉચ્ચ વિચાર અને એક જ મનમાં રટણ હોય. પ્રભુપાદે જે મંત્ર આપ્યો છે, પ્રભુપાદે શું કીધું છે કે ભાઈ ઘેર ઘેર તમારે હરે કૃષ્ણ મહામંત્ર પહોંચવો જોઈએ. વ્યક્તિએ ભગવદ્ ગીતાના ભાગવતમનું જ્ઞાન પહોંચવું જોઈએ. દિવસ રાત એના મનમાં એ જ ચાલતું હોય. એટલે પ્રભુપાદે શું કીધું છે કે જે ઇસ્કોનના મંદિરો છે એ શું છે? એ માયા ઉપર હુમલો કરવાના એપી સેન્ટર છે. કે ત્યાં આગળથી બોમ્બાર્ડિંગ કરવાનું. ત્યાં આગળથી નગર સંકીર્તન નીકળે, હરે કૃષ્ણ. કેટલાય લોકોને એમ જ અજ્ઞાત સુકૃતિ થઈ જાય, કાંઈ ના માનતા હોય, કાંઈ ના કરતા હોય તો પણ. અને કેટલાય ભગવદ્ ગીતાનું ડિસ્ટ્રીબ્યુશન થાય, ભાગવતમના ક્લાસ, ભગવદ્ ગીતાના ક્લાસ, બધું જ ચારે બાજુથી એ રીતનું વાતાવરણ કરે. ક્વિઝ બનાવી. એટલે હમણાં ગઈકાલે જ પ્રભુની મિટિંગ હતી તો હી મેડ રિસ્પોન્સિબલ કે ભાઈ આ જે છે તમારે ક્વિઝ બનાવવાની છે નવી, તમારે નવા પ્રેઝન્ટેશન માટે કરવાનું છે, તમારે આ કરવાનું છે, પેલું કરવાનું છે. આટલા બધા લોકોને કામે લગાવે, નવી ક્વિઝ બને, નવા ક્વેશ્ચન આન્સર આવે, પાછા જે એટેન્ડ કરવા જાય એને પણ પાછું કંઈક બુક વાંચવી પડે. તમે જુઓ બોમ્બાર્ડિંગ છે માયા ઉપર. માયામાં ફસાયેલા લોકો જે છે કે મારે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર કશું છૂટતું નથી. અને આ બાજુથી ધૂમ કરીને ભગવદ્ ગીતાનો બોમ્બ આવે છે, રાઈટ. ભગવાનના શબ્દોનો બોમ્બ અને ભાગવતમના શબ્દોની ચર્ચા. ક્યાંય આપણે એવી વાતો સાંભળી છે કે તમારે તમારા માટે નહીં કરવાનું? કોઈ પણ જગ્યાએ તમે યજ્ઞ કરાવો, દાન કરો તો બધા શું કે તમારી ઈચ્છા પૂરી થજો. ઈચ્છા પૂરી થજો એટલે શું? કે ભૌતિક લાભ મળ્યા કરે. ભૌતિક લાભ મળ્યા કરે એટલે શું? ફરીથી પુનરપી જન્મ, પુનરપી મરણ. ફસાઈએ છીએ આપણે તો.
રાઈટ. ભાગવતમ જે છે એના વિશે પ્રભુપાદ કહે છે, ઇનફેક્ટ પ્રભુપાદના શિષ્યો પણ કહે છે ખાસ કરીને, કે મોટા ભાગના ભાગવતમની સપ્તાહ કરવા માટેના લોકો જે હોય છે એમને પોતાની આ જેને કહેવાય ને કે અન્ન મેળવવા માટેની એક વિધિ બનાવી દીધી છે. એટલે ભાગવતમમાં જ્યારે સ્વાર્થ ભળે છે ને ત્યારે એનો સાર જે છે નીકળી જાય છે. બહુ મોટી વાત છે કે લોકો જે છે આવીને તમને ફોલોઅપ કરે, તમને ફોન કરે, તમે પેલી ભાગવતમાં આવ્યા હતા, તમારે ઘરે ભાગવત કરાવવાની ઈચ્છા હતી, ક્યારે કરાવી છે તમારે, કેટલું બધું ફોલોઅપ થાય. બીજા પણ જે મોટી મોટી કથાઓ ચાલે છે એમાં કરોડો રૂપિયા લઈને વ્યક્તિ જયારે બોલવા આવે છે, અથવા તો સામાન્ય પણ જયારે કોઈ ભાગવત કથા કરાવે ને જયારે એમાં પૈસાનો વિનિમય હોય ત્યારે પ્રભુપાદ કહે છે કે એમાંથી સાર નીકળી જાય છે. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર પણ એમ કહે છે કે દેટ ઇઝ નોટ ઓકે. સો બે વસ્તુ છે અહીંયા આગળ કે ભૌતિક લાભ માટે ભક્તિ નથી કરવાની, પહેલી વાત. એ બધું ગૌણ છે, એ બધું સ્વાભાવિક રીતે એમાં છે ને ઇન્ક્લુડેડ. અને જયારે ભૌતિક લાભ મળે તો મોઢું ધોવા પણ નથી જવાનું, રાઈટ. લક્ષ્મી આવે તો એમને આવકારવાના છે. અને બીજા કોઈની પાસે લક્ષ્મી જશે ને તો શું કરશે? એ પોતાના કામોપભોગ માટે, ઈચ્છા પૂર્તિ માટે, ઇન્દ્રિય તૃપ્તિ માટે ઉપયોગ કરશે. પણ જેણે ભાગવતમ વાંચ્યું છે, જેણે ભાગવતમ સાંભળ્યું છે ખાસ કરીને, એ વ્યક્તિ જે છે ભક્ત પાસેથી, જેવા તેવા પાસેથી નહીં, ભક્તનું, આપણે પ્રભુપાદ પાસેથી જાણી રહ્યા છીએ અત્યારે, તો એ વ્યક્તિને ખબર છે કે આ લક્ષ્મી જે છે લક્ષ્મીપતિની છે. એટલે મારું કામ શું છે, એઝ અ પોસ્ટમેન મારું આ કામ છે કે અહીંયાથી અહીંયા પહોંચાડવાનું છે, રાઈટ. એટલે લક્ષ્મી તો હોય ને હોય જ, પણ એનો ઉપયોગ આપણે જો આપણે કૃષ્ણ માટે કરીએ તો એ જે છે એનો સાચામાં સાચો ઉપયોગ છે. નહીં તો આપણે એને આપણા પોતાના માટે કરીએ તો એના ઘણા બધા જે છે કે ગેરલાભ છે એ આપણને થઈ શકે છે. ન કેવલ આપણને પણ બહોળા સમાજમાં પણ એનો જેને કહેવાય કે ઇમ્પેક્ટ છે. કેવી રીતે ઇમ્પેક્ટ છે? દાખલા તરીકે એક વ્યક્તિ બહુ મોટું જેને કહેવાય કે આયોજન કરે, ઘણા મોટા જેને કહેવાય કે મોઘેરા આલિશાન મકાનો બનાવે, આલિશાન વાહનો ઉપયોગ કરે, ધેટ્સ ઓલ રાઈટ, બટ હાઉ મચ હી ઇઝ યુઝિંગ ફોર કૃષ્ણ? પછી એની અસર સમાજમાં એવી થાય કે એને જોઈને બીજા બધા જે છે એ રીતે જીવવા જાય. એટલે એ જે છે એ વ્યર્થ જેને કહેવાય કે સ્ટાન્ડર્ડ ઊભું કર્યું કહેવાય સમાજમાં, ખોટું સ્ટાન્ડર્ડ ઊભું કર્યું છે. બીજી વાત છે મોક્ષ. લોકો મોટે ભાગે તમે કર્મકાંડ કરાવો કે તમે બીજું કંઈ પણ દાન કરો તો શું કહે કે ભાઈ મોક્ષ થાય, પણ મોક્ષ માટે પણ ધર્મ કરવો ના જોઈએ. કારણ કે મોક્ષ જે છે એ પણ જ્ઞાનીઓનું લક્ષ્ય હોય છે. જ્ઞાની હોય અને મોટે ભાગે એવું હોય કે ભગવાનના શરીરની બ્રહ્મ જ્યોતિ છે એમાં ભળી જવું, એ એના માટે મોક્ષ છે. કર્મી હોય અને સ્વર્ગમાં જવા મળે તો કે સ્વર્ગમાં હા બહુ આનંદ છે, અરે પણ થોડા ક્ષીણે પુણ્ય મર્તે લોકમ વિસંતિ, ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવાનું છે, અથવા સ્વર્ગનો નાશ થાય ત્યારે મૃત્યુ થવાનું છે. આપણને ગઈકાલે પણ વાત થઈ હતી, રાઈટ. કર્મી એના માટે ટ્રાય કરે. યોગી હોય, અષ્ટાંગ યોગી, એને સિદ્ધિઓ જોઈતી હોય, અણીમાં લધીમાં એમ કરીને જે બધી સિદ્ધિઓ છે એને બધી સિદ્ધિઓ જોઈતી હોય, એના માટે કરે. પણ ભક્ત જે છે એને ક્યારેય મોક્ષ પણ નથી જોઈતો, રાઈટ. એ હંમેશા ભગવાનના ભક્તિમય સેવામાં પોતાની જાતને ઇન્વોલ્વ રાખવા માંગે છે. જ્ઞાની, કર્મી, યોગી અને ભક્ત, આ ચાર લોકોની અલગ અલગ ટાર્ગેટ હોય છે. પણ એમાં ભગવાન કહે છે કે ભક્ત્યા મામ અભિજાનાતિ. ભગવાને એવું નથી કીધું કે યોગી મામ અભિજાનાતિ. ભગવાને એવું પણ નથી કીધું કે કર્મી મામ અભિજાનાતિ. ભગવાને એવું પણ નથી કીધું કે જ્ઞાની મામ અભિજાનાતિ. ભગવાને શું કીધું છે? ભક્ત્યા મામ અભિજાનાતિ. એટલે ભક્ત જ મને જાણી શકે છે. ભગવાનને સાચી રીતે જાણવા માટે ભક્તિ જ એકમાત્ર માર્ગ છે, બાકી કોઈ જ માર્ગ નથી. આગળ અહીંયા આગળ સારાર્થ દર્શની જે છે એમાં વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ આને ફરીથી ડિટેલમાં જેને કહેવાય કે લઈ જાય છે કે દાખલા તરીકે જ્ઞાની હોય તો જ્ઞાની પણ ધનને કે સંપત્તિને સ્વીકારે છે, પણ એ બહુ જ ક્લિયર હોય કે મને જે ધન સંપત્તિ આવે છે એનાથી મારા સમ અને દમ જે છે એને કોઈ અસર ના પડવી જોઈએ. સમ એટલે મનનો સંયમ, દમ એટલે ઇન્દ્રિયોનો સંયમ. મારા સંયમ ઉપર અસર ના પડે એટલી લક્ષ્મી સ્વીકારે છે. યોગી જે છે એ પોતાના ખાસ કરીને યમ નિયમ એને ધ્યાનમાં રાખીને સ્વીકારે છે. અને ભક્ત જે છે એ પોતાના શ્રવણ કીર્તનને અફેક્ટ ના થાય એવું સ્વીકારે છે કે મોટા ભાગે શ્રવણ કીર્તન જે છે એ ભક્તને ભક્તિમાં આગળ લઈ જાય છે. એટલા માટે
એને અસર ના થાય એવું બધું જ સ્વીકારે છે. જો એને અસર થાય એવી કોઈ પરિસ્થિતિ બનતી હોય કે આનુકૂલ્ય કૃષ્ણાનું શીલનમ ભક્તિ ઉચ્ચતે, ભક્તિ રસામૃત સિંધુમાં રૂપ ગોસ્વામી મહારાજ વ્યાખ્યા આપે છે કે ક્યારે કઈ વસ્તુનો સ્વીકાર કરવો અને અસ્વીકાર કરવો, એના માટે આપણી પાસે એક જ સૂત્ર હોવું જોઈએ કે મને શ્રવણ કીર્તનમાં કૃષ્ણની ભક્તિમાં અંતરાય થશે કે મને આગળ લઈ જશે. આ બે ક્વેશ્ચન કરીને એના ઉપરથી નક્કી કરવાનું. અંતરાય થાય એવું હોય તો અસ્વીકાર કરવાનો, આગળ લઈ જવું હોય તો સ્વીકાર કરવાનો. બહુ જ સરસ છે. આપવર્ગસ્ય એ શબ્દ છે. આપવર્ગ એટલે કે જેનું લક્ષ્ય અપવર્ગ છે. અપવર્ગ સમજવું હોય તો પવર્ગ સમજવું પડે. પ શું છે તો પ્રભુપાદ બહુ સરસ એને સમજાવે છે. પ એટલે પરિશ્રમ, પછી ફ આવે. ફ એટલે ફાનસનો ફ, હે ને? ફ એટલે ફેણ નીકળી જાય. લોકો આજે એટલું પરિશ્રમ કરતા હોય દિવસ રાત. ભક્તિ વિનોદ ઠાકુર એકવાર એક જગ્યાએ લખે છે કે આ કર્મીઓને સામાન્ય ભૌતિક લાભ માટે શ્રમ કરતા જોઈને મને પ્રેરણા મળે છે. શું પ્રેરણા મળે છે કે મારે આટલું જ મહેનત મારે જે છે એ કૃષ્ણની ભક્તિના પ્રચાર માટે મારે કરવી જોઈએ. તો જુએ કર્મીઓ એટલે જનરલી હવે તો આપણે બધા 99.9% જે છે કર્મી કેટેગરીમાં આવીએ. રાઈટ? બરાબર મહેનત કરો, ખૂબ ધન કમાઓ, ખૂબ ઐશ્વર્ય લો, ખૂબ સંપત્તિ લો અને ખૂબ મજા કરો. રાઈટ? તો એ જે છે ખૂબ પરિશ્રમ કરીએ, દિવસ રાત પરિશ્રમ, મનમાં એ જ ચાલતું હોય કે આ કેમ થાય, પેલું કેમ થાય, આ કેમ મળે, પેલું કેમ મળે. તો એનાથી પછી એવું કહે કે ફેણ નીકળે. જેવી રીતે કોઈ પણ પાલતુ જાનવર હોય જે લોડ કેરિંગ હોય, બળદ હોય કે ઊંટ હોય કે કોઈ પણ, એને તમે વધારે પરિશ્રમ કરાવો તો એના મોંમાંથી ફેણ નીકળે. રાઈટ? આપણને ફેણ નીકળવું એટલે શું? બીપી, ડાયાબિટીસ, વોટ એવર XYZ, રાઈટ? કે જેનાથી રાત્રે ઊંઘ ના આવતી હોય કે કાંઈ પણ, તો એને ફેણ નીકળ્યું કહેવાય. તો એ ફેણ છે. પછી બ એટલે બંધન. ચોક્કસ બંધન થાય. શેનું બંધન થાય? ફરીથી આવવું પડે એનું બંધન. આખો દિવસ મનમાં એ જ ચાલતું હોય તો એનું બંધન. બંધન શેનું છે? આપણે ઘણા બધા બંધન વાત થઈ હતી. ખાવું પડે છે એ બંધન છે. ઉત્સર્જન કરવા જવું પડે છે એ બંધન છે. ઊંઘવું પડે છે એ બંધન છે. શ્વાસ લેવો પડે છે એ બંધન છે. આંખો નથી ઈચ્છા છતાં પટપટાય છે એ બંધન છે. રાઈટ? આ બધા જ બંધન છે આપણે. તો જન્મ મૃત્યુથી ચાલુ કરીને આ જીવન દરમિયાન પણ આ બધા બંધન. વૃદ્ધ થવું એ બંધન છે. વ્યાધિ આવવી એ પણ બંધન છે. રાઈટ? અને મૃત્યુ પણ નથી જોઈતું છતાંય આવે છે તો આ બંધન છે. ભય એટલે ભય. ચોક્કસ ભય હોય છે. બધાને ભય હોય છે. સ્વરક્ષણ, ગમે તેટલા રૂપિયા હોય એને પણ ભય હોય કે મારા રૂપિયાનું કંઈક થઈ જશે તો. રાઈટ? મૃત્યુનો ભય તો બધાને જ હોય. મારી હેલ્થ સારી નહીં રહે એનો પણ ભય હોય છે ઘણા લોકોને. મને કોઈ સાથ નહીં આપે એનો ભય હોય છે. તો પ, ફ, બ, ભ અને મ એટલે મૃત્યુ. આ 5 શબ્દો મળીને પ વર્ગ થાય છે. પ વર્ગ એને આ 5 શબ્દોમાં વહેંચ્યો છે. અને આ પાંચેમાંથી મુક્તિ એટલે એનું નામ અપવર્ગ. ધર્મસ્ય હિ આપવર્ગસ્ય, ધર્મસ્ય હિ આપવર્ગસ્ય એટલે જે આ પ વર્ગમાં ના પડતું હોય એવું, અથવા પ વર્ગમાંથી મુક્તિ. પ વર્ગમાંથી મુક્તિ એટલે પ, ફ, બ, ભ, મ. બંધન, ભય, મૃત્યુ, ફેણ, પરિશ્રમ બધાથી મુક્તિ. અને આ જે મુક્તિ જે છે એ આપણને સાચા ભક્તિના માર્ગ દ્વારા મળે છે. અને આપણને જો પ્રમાણિક ગુરુ મળે, સાચા ગુરુ મળે તો એ આપણને આ ચારેયમાંથી અનાયાસે મુક્તિ કરાવી આપે. અને આપણે જે છીએ એ ભગવાનની સેવામાં કન્ટિન્યુઅસ રત રહી શકીએ. અનેક જન્મો પછી એવું ચોક્કસ માનવું. પ્રભુપાદ પોતે પણ કહે છે, શ્રીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે, જીવ ગોસ્વામી કહે છે કે અનેક જન્મો પછી જ્યારે થોડાક પુણ્ય કર્મોનો ઉદિત થાય ને ત્યારે આપણને શુદ્ધ ભક્તોનો સંગતનો અવસર પ્રાપ્ત થાય. એમની સાથે રહેવાનો, એમના વિચારો જાણવાનો આપણને મોકો પ્રાપ્ત થાય. આપણને આ પ્રભુપાદનું ભાગવતમ મળ્યું છે. પ્રભુપાદે રાત્રે 12 વાગે ઉઠીને લખેલું છે અને સવાર સુધી ડિક્ટેશન કરતા હતા. આપણે બધા બહુ જ ભાગ્યશાળી છીએ. અનેક જન્મોનું જ્ઞાનાર્જન કર્યા પછી, અનેક જન્મોનું અષ્ટાંગ યોગનું પ્રયત્ન કર્યા પછી, અનેક જન્મોથી જેને કહેવાય કે ઘણા બધા સુકૃતિ મેળવ્યાથી ત્યારે આપણને પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તનો અત્યારે સંગતિ પ્રાપ્ત થાય છે.
આજે પ્રભુપાદના શબ્દો વાંચીએ છીએ, શું છે? સાક્ષાત પ્રભુપાદ છે, આપણને કહી રહ્યા છે આપણી સામે. એટલે આવી સંગતિ પ્રાપ્ત થવી એ બહુ નામ જન્મ નામ, અને એ પણ કેવી બહુ સુકૃતિ થાય. તો સુકૃતિ ક્યારે થાય? એક બહુ સરસ દાખલો મને હમણાં જ મળ્યો કે ભક્તો દાખલા તરીકે કોઈ સંકીર્તનમાં જતા હોય અથવા ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુશનમાં જતા હોય, એવા કોઈ પણ સારા કામ માટે જતા હોય ભક્તો, અને રસ્તો નવો હોય અને કોઈને પૂછે ઉભા રાખીને કે ભાઈ આ ફલાણી જગ્યા ક્યાં આવી? તો એ બતાવે કે ભાઈ આમ જજો, ડાબી બાજુ વળી જજો અને પછી સીધા જજો. ઓકે, ભક્તો આગળ નીકળી ગયા, જેને પૂછ્યું હતું એ પણ આગળ નીકળી ગયો. પણ કૃષ્ણ કાઉન્ટ્સ, કૃષ્ણ પ્લસ કરી દે છે. એ જેને રસ્તો બતાવ્યો ને એના એકાઉન્ટમાં ફટ દઈને ક્રેડિટ આવી જાય છે કે તમે ભક્તોને રસ્તો બતાવ્યો. નાની સરખી મદદ છે, તમે જુઓ કે એનું કોઈ મૂલ્ય નથી. આમ જોવા જાવ તો આપણને લાગે કે શું છે, હું કૃષ્ણ ભાવનામૃતમાં શું કામ કરી શકું? નાની સરખી મદદ, ખાલી રસ્તો બતાવ્યો છે, એની અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ. આવી સુકૃતિઓ ભેગી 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 થતી જાય ત્યારે અનેક જન્મો પછી આપણને સાચા ભક્ત જે છે એનો સત્સંગ પ્રાપ્ત થાય, જે આપણને અત્યારે થઈ રહ્યો છે, પ્રભુપાદનો સત્સંગ. રાઈટ. એટલા માટે આપણી આ જે મુવમેન્ટ ચાલી રહી છે એમાં જે કંઈ પણ રીતે આપણે સેવા કરી શકીએ, that adds to my account, right? ન કેવલ આપણે કરીએ, બીજાને પણ પ્રેરણા આપીએ તો બેવડાય છે. આર્યું કેવું છે કે જે સેવા કરે છે એને પણ ફાયદો થાય છે, અને એ મારી પ્રેરણાથી સેવા કરે તો મને પણ ફાયદો થાય છે. એટલો ને એટલો જ પાછો, ઓછો નહીં. સો ગઈકાલે આપણે વાત થઈ હતી એક પ્રાઇવેટ કંપનીના મોડેલની. એટલે આ એના કરતા પણ જેને કહેવાય કે સવાયું મોડેલ છે. એટલે આપણે પણ જે રીતે સમય, તન, મન, ધન જે કંઈ પણ આપણે આપી શકીએ એનાથી આપણે પણ આપણું કાર્ય કરવું જોઈએ અને બીજાને પણ પ્રેરણા આપવી જોઈએ, જેથી આ જ્ઞાનરૂપી બંધનની ગ્રંથિ જે છે એમાંથી આપણે નીકળી શકીએ. નહીં તો મોટે ભાગે સમાજમાં મોટે ભાગે સકામ કર્મો કરવા જ પ્રેરવામાં આવે છે કે તમારી પનોતી ચાલે છે, તમે આનું દાન કરી દો, તમારું અત્યારે આ ગ્રહો ખરાબ ચાલે છે, તમે આ અનુષ્ઠાન કરાવી દો, તમે આ પ્રકારનું જેને કહેવાય કે પોતે અનુષ્ઠાન કરો, તમે યજ્ઞ કરો, જાત જાતના. પણ બધું જ સકામ. અલ્ટિમેટલી શું કે અલ્ટિમેટલી મને કંઈક ફાયદો મળવો જોઈએ, ભૌતિક ફાયદો, જે અહીંયા આગળ ભાગવતમ જે છે એના માટે નથી. ભાગવતમ ચોખ્ખી ના પાડે છે. હજી તો શરૂઆત જ છે, જુઓ, જસ્ટ સ્ટાર્ટિંગ. અને સૂત ગોસ્વામી જે છે એ અહીંયા જ પહેલા જ ક્લિયર કરી દે છે કે મારી પોઝિશન શું છે, ભાગવતમ શું છે. ભાગવતમ આ છે, ભગવાન વાસુદેવની સેવામાં મનને લગાવવું. અને વાસુદેવ કેવા છે, શ્રી કૃષ્ણ કેવા છે, દિવ્ય છે, અને આપણને ભૌતિક બંધનોથી ચપટીમાં મુક્ત કરી દે છે. આપણા મન અને વાણીથી પણ ઉપર છે, પરે છે, અને પરમ સ્વતંત્ર છે, સ્વરાટ. આપણે વાત થઈ હતી ને, સ્વરાટ. તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંતી યત સૂર્યા. બધા દેવોને પણ મોહ પમાડે એવા છે. અને સ્વૈર કરીને એક શબ્દ આવ્યો હતો. સ્વૈર પોતાની ઈચ્છા પ્રમાણે કરે છે. ભગવાન કહે છે કે હું જન્મ પણ મારી મરજીથી લઉં છું, જન્મ કર્મ ચમેરી ગયા. તો ભક્તિ યોગ એટલે શું? તો ભગવાન વાસુદેવની ભક્તિ, અધોક્ષજ, જે આપણા ઇન્દ્રિયોથી જે જ્ઞાન મળે એનાથી ઉપર છે એવા અધોક્ષજ ભગવાનમાં ભક્તિ એ સાચી ભક્તિ છે. અને એ ભક્તિ માત્ર ભગવાનના પ્રેમ માટે કરવાની. શું કામ પ્રેમ માટે કરવાની? સુપ્રસિદ્ધથી. શું કામ? આપણે બીજું કંઈ કેમ ના માગવું જોઈએ? કારણ કે અલ્ટિમેટલી આનંદમયો અભ્યાસાત. આપણો આત્માનો સ્વભાવ શું છે? આનંદ છે. અને સાચો આનંદ આપણને શેમાંથી મળશે? નહીં કે ઇન્દ્રિય તૃપ્તિથી મળશે. સાચો આનંદ જ્યારે આપણને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમ કરવામાં જેમ જેમ આપણને રસ આવે, આનંદ આવે, આપણને ભાગવતમ ની ચર્ચા કરવામાં, સાંભળવામાં આનંદ આવે, આપણને ભગવાનને ભોગ લગાવવામાં આનંદ આવે, આપણને ભગવાનની વિગ્રહની સેવા કરવામાં આનંદ આવે, then that is a real joy. સ્લોલી આપણને એમાં સાચો આનંદ પ્રાપ્ત થતો જાય. અને યયાત્મા સુપ્રસિદ્ધતી, એના કારણે આપણને જ્ઞાન પણ મળે છે અને વૈરાગ્ય પણ પ્રાપ્ત થાય છે. આગળ અહીંયા આગળ સ્કંદ પુરાણનો પણ રેફરન્સ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર આપે છે. એવું કે છે કે ભગવાન જે છે એમની સાધના કરવાથી ભૌતિક ફળ તો પ્રાપ્ત થાય જ છે, પણ જે સાધના કરે છે એ વ્યક્તિ એની બિલકુલ કામના ન રાખવી. અર્થસ્ય કામો લાભાય એ ન રાખવી જોઈએ.
અને જે કંઈ પણ બાય ડિફોલ્ટ આવે એને તમે સ્વીકાર કરી શકો છો, પણ ભગવાનની સેવામાં લગાવવું જોઈએ. પ્રભુપાદ પણ આને થોડાક અલગ શબ્દોમાં પણ સેમ વાત કરે છે. આપણને એમ થાય કે કેમ વારે ઘડીએ એકની એક વાત કરે છે કે શા માટે મારે પોતાના માટે ન માગવું જોઈએ. પણ આમ જોવા જાઓ ને તો ઘણી વાર તમને એવું લાગે કે ભક્ત જે છે એ શું કામ આટલો ખુશ છે, એની પાસે કશું નથી. તો પણ જયપતાકા સ્વામી મહારાજનો એક દાખલો હતો કે જ્યારે નવા ટેમ્પલમાં જોઈન થયા તો હી વોઝ વેરી યંગ, એટલે એમને કીધું કે હું ટેમ્પલમાં આવી જાઉં. તો પ્રભુપાદ કે ઓકે, યુ કેન કમ એન્ડ સ્ટે ઇન ટેમ્પલ, બટ યુ શુડ કન્ટિન્યુ યોર જોબ. તારી જોબ ચાલુ રાખવાની. કેમ? તો કે મંદિરને અત્યારે પૈસાની જરૂર છે. વી હેવ ટુ પે ધ રેન્ટ. અમેરિકામાં નોબડી ઇઝ ગોઈંગ ટુ ગીવ એટ ફ્રી, રાઈટ? ઇવન અહીંયા પણ અત્યારે તો નોબડી ગીવ્સ પ્લેસ ટુ સ્ટે વિધાઉટ એની ચાર્જ, રાઈટ? તો કે યુ કન્ટિન્યુ. તો એ પોતાની જોબ ચાલુ રાખે છે, રાઈટ? એટલે યુ યુઝ ટુ વર્ક ફોર 8 hours, બેલેન્સ 16 hours યુઝ ટુ સ્પેન્ડ ઇન ટેમ્પલ. તો once upon a time he got a job in a restaurant for mopping. નીચે જે કહેવાય ને કે સાફ કરવાની એમને જોબ મળી. તો સાફ કરતા જાય ને એમના મનમાં તો કન્ટિન્યુઅસ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એટલો બધો આનંદ ઉમળતો હોય અને એ મોપિંગ કરતા જાય. અને he used to just chant in his mind. અને એક બહુ જ મિલિયનર વ્યક્તિ આવે છે રેસ્ટોરન્ટમાં અને he was very restless. ઓલમોસ્ટ એવું કહી શકાય કે એન્ઝાઇટીની એપિક ઉપર એ આવીને કંઈક મતલબ યુ ઓર્ડર સમથિંગ લાઈક ટી કોફી સમથિંગ અને he takes અને આ જોઈ રહ્યા છે જયપતાકા સ્વામી સામે. he was just like in a spiritual bliss, આધ્યાત્મિક આનંદમય. એમનું એ જ મોપિંગ, કચરો પેલું શું કહેવાય પોતું કરવાનું કામ ચાલુ અને he was so in bliss. એટલે એની પાસે જાય છે એ વ્યક્તિ અને કહે છે કે હાઉ આર યુ સો હેપી? તમે કેવી રીતે આટલા ખુશ છો? અને જયપતાકા સ્વામી મહારાજ કહે છે કે આઈ ડિડન્ટ ટેલ હિમ, રાઈટ? એમને કીધું કે યુ જસ્ટ સી એન્ડ મે બી યુ મે ઓલ્સો ગેટ ઇટ. એટલે એ વ્યક્તિને માનવામાં નથી આવતું. એની પાસે કંઈક જબરજસ્ત કોસ્ટલી વોચ હોય છે, બહાર એની વર્લ્ડની એવું કહી શકાય કે વન ઓફ ધ મોસ્ટ કોસ્ટલીએસ્ટ કાર, એના કપડા. આઈ મીન he just amazed. He used to come just to see, I mean, how this man is so happy. So આ જે આનંદ જે છે એ બીજી કોઈ વસ્તુથી ન મળે, કારણ કે મનુષ્યનું મન બીજી વસ્તુથી તરત ધરાઈ જાય. કંઈ પણ વસ્તુ આપણે જોઈતી હોય વર્ષો સુધી પ્રયત્ન કરીએ, મળી જાય પછી થોડા સમયમાં એના માટે આપણને કંઈક નવું ના લાગે, એમ કે ઇટ્સ ઓલ રાઈટ. પણ આ જે ભગવાનની ભક્તિ જે છે નિત્ય નવી છે, નિત્ય નવીન, એટલે એમાં અત્યંત આનંદ થાય છે. એટલે મનુષ્ય જોયું હંમેશા આપણે એ જોવું જોઈએ કે લોભની વૃત્તિ ના અપનાવીએ અને ભૌતિક લાભ જે કંઈ પણ મળે એ લાભનો આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે ઉપયોગ ન કરીએ અને એનો સદુપયોગ કરવાનું હંમેશા પ્લાન કરીએ. ગોસ્વામી મહારાજ જે છે, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, એમની પાસે જે પણ ધન હતું, 2 બોટ ભરીને સોનાના સિક્કા, તો હી ડિસ્ટ્રીબ્યુટેડ, રાઈટ? અને લાઈક he gave something to his family, he gave something to some other people, he kept something for his future, and then balance everything he gave for Krishna consciousness. એટલે આપણે આપણા જીવનમાં we must think કે આપણને જે કંઈ પણ લાભ મળ્યો છે આપણે એને કેવી રીતે કૃષ્ણ ભાવનામૃત માટે ઉપયોગમાં કરી શકીએ અને આપણે માત્ર એના કસ્ટોડિયન બનીએ, એના માલિક ન બનીએ, રાઈટ? સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે જે કંઈ પણ હોય મારું છે, આ પ્રોપર્ટી મારી છે, ધન મારું છે, મારી જે ઇન્ફ્લુઅન્સ છે એ પણ મારી છે, એવું નહીં. જે કંઈ પણ છે એ કૃષ્ણનું છે અને કેવી રીતે હું એના માટે ઉપયોગ કરી શકું. સૌથી મોટી સંપત્તિ આપણી પાસે શું છે? આપણો સમય. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વેલ્થ ઓફ અ હ્યુમન ઇઝ હિઝ ટાઈમ. મને ખબર નથી ક્યાં સુધી મારી પાસે આ સમય છે. પરીક્ષિત મહારાજ પાસે 7 દિવસ હતા, મારી પાસે મને ખબર નથી 7 સેકન્ડ, 7 મિનિટ, 7 દિવસ, 7 મહિના, 7 વર્ષ, we don't know, right? So what we should do, we should use this wealth of time for Krishna.